हेलो गाइस, वेलकम बैक टू अनदर वीडियो इन कॉमर्स मेरी दुनिया। तो स्वागत है तमाम दरेक नुमारी यूट्यूब चैनल कॉमर्स मेरी दुनिया नी अंदर। फ्रेंड्स, चैनल ऊपर न्यू छो तो लाइक से सब्सक्राइब करी लो, जेती करी ने स्टैंडर्ड 12th ने लगती जे कई इम्पोर्टेंट नोटिफिकेशन हसे एनी माहिती तमने सौथी पहला मली सके। जेम के तमने ख्याल छे के नवेम्बर पछी हवे डिसेम्बर नी अंदर एकम कसोटी 500 एनु पेपर आपणी जोड़े आई चुक्यू छे। ए पेपर संपूर्ण सोल्यूशन हुं तमने अहींया प्रोवाइड करवानुं छे। जे स्टूडेंटोने पण पेपर जोईतुं हो ए पेपर माटे मैं डिस्क्रिप्शन बॉक्स में टेलिग्राम ग्रुपनी लिंक पण आपेली छे, त्यांथी जईने ए लोको पेपर पण डाउनलॉड करी शके छे। अने आ विडियोनी अंदर हुं तमने संपूर्ण पेपर सोल्यूशन अहींया बतावानुं छुं। तो चलो टाइम वेस्ट कर्या वगर आपणे स्टार्ट करीए छीए आजनो आपणो वीडियो। फ्रेंड्स, सौथी पहेला तमारे सेक्शन ए थी वात करीए तो सेक्शन ए नी अंदर तमने जुदा जुदा एमसीक्यू पूछेला छे। जेम के आ लोकोए पहेलाथी कही ज दीधुं हतुं के आ चेप्टरमांथी पूछाशे, बराबर। ओके, छठ्ठू अने सातमू, तो आपणे छठ्ठू अने सातमा चेप्टरमां सौथी पहेला दोरवणी तो सौथी पहेलो एमसीक्यू तमने पूछेलो छे, दोरवणीनी जरूर संचालननी कई सपाटीए थाय छे। तो फ्रेंड्स, आ दोरवणीनी जरूर आपणने संचालननी दरेक सपाटीए थाय छे। ओके, कामदारो अने फोरमेनो कार्य माटे कोण जवाबदार छे? तो कामदार अने फोरमेनना काम माटे आपणे निरीक्षकने जवाबदार गणीए छीए। नीचेमांथी क्यूँ प्रोत्साहन नाणाकीय प्रोत्साहन छे? नाणाकीय एटले के पैसानी वात छे। तो बढ़ती, कोई व्यक्तिने बढ़ती आपो तो एनो प्रमोशन करो तो एनो शुं थाय? पगार वधी जाय। ओके, एना पछी चौथुं संचालननुं अंतिम कार्य। दरेकने ख्याल छे संचालननुं अंतिम कार्य अंकुश छे। शोर्ट टाइम पहेला पण आपणे आ वीडियो बनावी दीधो छे। ओके, अंकुश एक एवी प्रक्रिया नथी। अंकुश केवी प्रक्रिया नथी? तो के जड़ प्रक्रिया नथी, जड़ प्रक्रिया नथी, आटलुं खास ध्यान राखजो। ओके, विभाग बी में आई जाइए तो दोरवणीनो अर्थ अने निरीक्षकनो अर्थ, बराबर। हुं तमने डायरेक्टली आपी दऊं छुं, तमारे एक वखत वांचीने समझीने पछी आने लखी लेवानुं छे। अने आपणा जूना विडियोस जे स्टूडेंटोए हजी पण चेप्टर 6 and 7 ना विडियोस नहीं जोया तो अहींया आई बटननी अंदर हुं लिंक आपी दईश, त्यांथी जईने तमे पब्लिक विडियोस जोई शको छो। ओके, सातमा नंबरमां निरीक्षकनी व्याख्या पण तमारे लखवानी रहेशे। आठमा नंबरमां आयोजन अने संचालन कया कार्य साथे गाढ़ संबंध छे? तो सांभळो, आयोजन ने संचालन अने अंकुश साथे गाढ़ संबंध छे। नवमा नंबरनी अंदर धंधाना अस्तित्व अने जोखममां मुकता बाह्य परिबळ। बाह्य परिबळ एटले के बहारना परिबळ। बहारना कया कया होय? तो के साहेब, सरकार होय, हरीफाई होय, कॉम्पिटिटर होय, काचो माल होय वगैरे, आ बधुं लखी शको छो तमे। तो तमारे आखो क्वेश्चननी साथे आंसर लखवानुं रहेशे। एना पछी दसमा नंबर अंकुश प्रक्रियानो प्रथम तबक्को। जे स्टूडेंटोए मारो लास्ट विडियो जोयो हशे बीए नो, ए लोकोने ख्याल छे के प्रथम तबक्कामां आपणे धोरणોની સ્થાપના કરતા હતા, યાદ કરો। તો ધોરણોની સ્થાપના શું છે? પ્રથમ પગથિયું છે। ઓકે, ક્લિયર છે અહીંયા સુધી? અથવા તો તબક્કો છે। વિભાગ સી ની અંદર આવી જઈએ ફ્રેન્ડ્સ। વિભાગ સી ની અંદર તો વિભાગ સી માં દોરવણીના તત્વોની યાદી, તો તમને ખ્યાલ છે એમાંથી બે મુદ્દા હટાવી દીધા છે અને બે મુદ્દા રાખેલા છે, પણ હું અહીંયા તમને ચારે ચાર મુદ્દા બતાવી દઉં છું। અભિપ્રેરણ, નેતૃત્વ, માહિતી સંચાર અને નિરીક્ષણ, આની વ્યાખ્યા લખીને તમારે ત્યાં સમજાવી દેવાની રહેશે। ઓકે, ચલો, અંકુશ એ નકારાત્મક કાર્ય નથી, તો આનો ક્વેશ્ચનનો આન્સર હું તમને આખું આપી દઉં છું। નકારાત્મક કાર્ય નથી તો શા માટે નકારાત્મક કાર્ય નથી? કે અંકુશ છે ને લોકોને રોકે છે, કોઈ ખોટી વસ્તુ કરતા કે ખોટું કામગીરી કરતા એમને રોકે છે અને એમની ભૂલોને સુધારે છે। તમે એક વખત વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર। એના પછી વાત કરીએ વિભાગ ડી, તો વિભાગ ડીમાં નિરીક્ષણ કર્મચારીઓ મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક। નિરીક્ષક તમારો મિત્ર, તમારા માટે નિરીક્ષક જ હોય છે, એમ પણ મેં સમજાવ્યું હતું। નિરીક્ષક શું છે? કે ભાઈ, તમારી જે કામગીરીમાં ખામી હોય ને એ ખામીઓને શોધે છે અને તમને સુધારાલક્ષી પગલાં શીખવાડે છે। એક મિત્ર તરીકે જ નિરીક્ષક કામગીરી કરે છે, એટલે ક્વેશ્ચન તમને એ જ પૂછેલો છે, નિરીક્ષક કર્મચારીઓના મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક તરીકે છે। તો આખો ક્વેશ્ચનનો આન્સર મેં અહીંયા પ્રોવાઈડ કરી દીધો છે, તમારે વાંચીને સમજીને પછી લખવાનો રહેશે। અને ફ્રેન્ડ્સ, આ એકમ કસોટી પોતાના પેરેન્ટ્સની સામે બેસીને તમે લખજો। ઓકે, ચલો, એના પછી 14મા નંબરમાં જોઈએ અંકુશનું મહત્વ, તો સોરી, દોરવણીનું મહત્વ અને અંકુશનું મહત્વ, તો આ આપણે પબ્લિક વિડીયોમાં પણ મેં બતાવેલું છે દોરવણીનું મહત્વ, તો તમને ડાયરેક્ટલી હું આપી દઉં છું દોરવણીનું મહત્વ અહીંયા, બરાબર। દરેક ટોપિક, કાર્યક્ષમતા વધારવા માટે, કાર્ય અંગેના વિશ્લેષણ માટે, પ્રોત્સાહન વધારો કરવા, સંચાલકોને અસરકારક આયોજન કરવા, આ બધી પ્રવૃત્તિ માટે દોરવણીનું મહત્વ રહેલું છે, એટલે દોરવણીથી ફાયદો થાય છે। હવે વાત કરીએ અંકુશના મહત્વની, ચલો, અંકુશના મહત્વમાં જોઈએ તો અંકુશના મહત્વમાં શું કહે છે આપણને? તો અંકુશનું મહત્વ પણ મેં ચલાવી દીધું છે, ભૂલો અને ખામીને દૂર કરે છે, ધ્યેય સિદ્ધિ માટે આંતરિક પરિબળો પર અંકુશ કરવા, સંકલન કરવા, કાર્યનું મૂલ્યાંકન કરવા, ભવિષ્યમાં થતી કોઈ પણ ખામીઓને દૂર કરવા માટે,
કામદાર પર અંકુશ રાખવા, કાર્યક્ષમતા વધુ કરવા માટે, આ બધી પ્રવૃત્તિ માટે તમારે અંકુશ જરૂરી છે, જેથી અંકુશ દ્વારા કંપનીમાં શું થાય છે ફ્રેન્ડ્સ, ફાયદો થાય છે. અંકુશ દ્વારા કંપનીમાં શું થાય છે, ફાયદો થાય છે. ઓકે, એના પછી એની વાત કરીએ તો એની અંદર જો માસ્લોનો જરૂરિયાત અગ્રતાનો ક્રમનો સિદ્ધાંત, તો ફ્રેન્ડ્સ આ જરૂર તમે લોકો તૈયાર કરજો, બરાબર. ઓકે, આઈ બટનની અંદર જે જે મેઇન મેઇન લિંક છે હું આપી દઉં છું, જો તમારે આ ક્વેશ્ચનને સમજવાની જ ઈચ્છા હોય તો બધા મેં સમજાયેલા છે ત્યાં, બરાબર, તમે ત્યાં જઈને જોઈ શકો છો. ઓકે, સારી રીતે તો આ પ્રાથમિક જરૂરિયાત, સલામતી જરૂરિયાત, બરાબર, ઓકે, સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત, માસ્લોનો જરૂરિયાત અગ્રતા ક્રમની કુલ 5 જરૂરિયાતો છે જે તમારે આકૃતિ દ્વારા સમજાવવાની છે. તમે ચોપડીની આકૃતિ લખશો તો પણ વાંધો નહીં. ઓકે, એના પછી અંતિમ પગથિયું આપણે જે હતું નાણાકીય પ્રોત્સાહન માટે, તો નાણાકીય પ્રોત્સાહનની અંદર કઈ કઈ બાબતો છે, તો જો નાણાકીય પ્રોત્સાહનમાં નફામાં ભાગ, સહભાગીદારી, બઢતી બોનસ, આપણે એમસીક્યુમાં પણ ક્વેશ્ચન આવી ગયો બઢતી નાણાકીય પ્રોત્સાહનમાં, તો યાદ કરો અત્યારે થોડીક વાર પહેલા જ, બરાબર. ઓકે, એના પછી કમિશન આપો, ઇનામો આપો, સલાહ સૂચનો દ્વારા કોઈ પણ, એટલે એ શું છે કે તમારે નાણાકીય પ્રોત્સાહન છે. તો ફ્રેન્ડ્સ આ બધા ટોપિક તમારે નાણાકીય પ્રોત્સાહનના આન્સરમાં લખવાના રહેશે. ઓકે, તો આ રીતે તમારે બે માંથી, માસ્લોનો જરૂરિયાત ક્રમનો સિદ્ધાંત અથવા તો નાણાકીય પ્રોત્સાહનની સમજ, આ બંને માંથી કોઈ પણ એક આન્સર લખવાનો છે. પણ તમે બોર્ડ એક્ઝામ માટે આ બંને પ્રશ્નને તૈયાર કરી લેજો અને બોર્ડની અંદર પૂછાવાના ચાન્સીસ ખૂબ વધી જશે. ઓકે ફ્રેન્ડ્સ, તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, અને જો તમે ઓનલાઈન ક્લાસમાં જોઈન થયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે, તમે વધુ માહિતી ત્યાંથી મેળવી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ગુડ બાય, ટેક કેર, બાય.